હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 29મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આપણી ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. આ ઉપરાંત આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ છે. પ્લે સ્ટોરમાં જઈ તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને લિંક મળી જશે. પ્લે સ્ટોરમાંથી તમે આપણી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકો છો. અને બાકી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એમાં તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકશો. જેમ કે હમણાં જ આપણે લાસ્ટમાં જાન્યુઆરીની વીક 3ની મેગેઝિન અપલોડ કરી હતી અને ટેસ્ટ પણ અપલોડ કરેલી છે. આ બધું કન્ટેન્ટ છે આપણે પેઇડ યુઝર માટે હોય છે. તમારે કરંટ અફેરનો 499 નો કોર્સ તમે એક્ટિવ કરાવો, બરાબર, અથવા તો ટૂંકી વેલિડિટી માટે જોતો હોય, આની વેલિડિટી 1 વર્ષની છે અને 3 મહિનાની વેલિડિટી માટે જોતો હોય તો એની પ્રાઇસ 199 રૂપીસ છે, બરાબર. તો તમને જે અનુકૂળતા આવે, બરાબર, એ કોર્સ તમે એક્ટિવ કરાવી શકો છો, બરાબર. અને હવે પછી જે 31 જાન્યુઆરી પછી જે 1 વર્ષ વાળો કોર્સ છે એની પ્રાઇસ 599 રૂપીસ થઈ જવાની છે, બરાબર. તો તેમને પણ કોર્સ લેવો છે, આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરવું છે, બરાબર, તો એ લોકો 599 રૂપીસ વાળો કોર્સ 499 રૂપીસ વાળો કોર્સ લઈ શકે છે. 31 જાન્યુઆરી સુધી આપણી પ્રાઇસ વેલિડ રહેશે, 499 રૂપીસ રહેશે. ત્યાર પછી છે આપણી પ્રાઇસ વધી જશે. શરૂ કરીએ આજનો વિડીયો 29મી જાન્યુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ આઈસીસી દ્વારા મેન્સ T20 ઇન્ટરનેશનલ ક્રિકેટર ઓફ ધ યર પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો આઈસીસી હમણાં એન્યુઅલ એવોર્ડ જાહેર કર્યા છે. તો એમાંથી ઇન્ટરનેશનલ ક્રિકેટર ઓફ ધ યર પુરુષો માટે એ કોને મળ્યો છે? એ મળ્યો છે સૂર્યકુમાર યાદવ. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ સૂર્યકુમાર યાદવને આ પુરસ્કાર મળેલો છે મેન્સ T20 ઇન્ટરનેશનલ ક્રિકેટર ઓફ ધ યરનો, બરાબર. આ પુરસ્કાર ભારતના ખેલાડી સૂર્યકુમાર યાદવને મળેલો છે. બાકી થોડાક બીજા એન્યુઅલ એવોર્ડ તમારે યાદ રાખવાના છે. એ બધા જેટલા પણ આપું છું તમારા માટે અગત્યના જ છે, બધા યાદ રાખવાના છે. તો સર ગારફિલ્ડ સોબર્સ ટ્રોફી છે, બરાબર, બાબર આઝમને મળેલી છે, પાકિસ્તાનના ખેલાડી છે. પછી એક રસેલ હેહો ફ્લિન્ટ ટ્રોફી આવે છે. આ બે ખાસ અગત્યના છે. એક તો સર ગારફિલ્ડ સોબર્સ ટ્રોફી એ બાબર આઝમને મળી, અને રશેલ હેહો ફ્લિન્ટ ટ્રોફી, બરાબર, એ નેટ સાઇવરને મળેલી છે, એ ઇંગ્લેન્ડના ખેલાડી છે. બાકી બીજા પણ અગત્યના પુરસ્કાર કહું, જેમ કે મેન્સ T20 ક્રિકેટર ઓફ ધ યર, આ પુરસ્કાર બેન સ્ટોક્સને મળેલો છે, બરાબર. મેન્સ ઓડીઆઈ ક્રિકેટર ઓફ ધ યરનો પુરસ્કાર છે બાબર આઝમને મળેલો છે. મહિલા ક્રિકેટર ઓફ ધ યરનો પુરસ્કાર નેટ સાઇવરને મળેલો છે. ત્યાર પછી મેન્સ T20 ઇન્ટરનેશનલ ક્રિકેટર ઓફ ધ યરનો પુરસ્કાર એ આપણે હમણાં જ વાત કરી સૂર્યકુમાર યાદવને મળેલો છે. બાકી મહિલા T20 આંતરરાષ્ટ્રીય ક્રિકેટર ઓફ ધ યરનો પુરસ્કાર તહલિયા મેઘરાને મળેલો છે, એ ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. મેન્સ ઇમર્જિંગ ક્રિકેટર ઓફ ધ યરનો પુરસ્કાર છે એ માર્કો જેન્સેનને મળેલો છે, એ દક્ષિણ આફ્રિકાના ખેલાડી છે. બાકી મહિલા ઇમર્જિંગ ક્રિકેટર ઓફ ધ યરનો પુરસ્કાર રેણુકા સિંહને મળેલો છે, એ ભારતના ખેલાડી છે. મેન્સ એસોસિએટ ક્રિકેટર ઓફ ધ યરનો પુરસ્કાર ગેરહાર્ડ ઇરાસ્મસને મળેલો છે, એ નામીબિયાના ખેલાડી છે. મહિલા એસોસિએટ ક્રિકેટર ઓફ ધ યરનો પુરસ્કાર છે એ એશા ઓઝાને મળેલો છે, એ પણ ભારતના ખેલાડી છે. અને બાકી ડેવિડ શેફર્ડ ટ્રોફી છે એ રિચાર્ડ વિલિંગવર્થને મળેલું છે, એ ઇંગ્લેન્ડના છે, બરાબર. અને સ્પિરિટ ઓફ ક્રિકેટ એવોર્ડ આ આસિફ શેખને મળેલો છે, એ નેપાળના છે. તો આટલા અગત્યના પુરસ્કારો છે, આમાંથી તમારે યાદ રાખવાના હોય છે, બરાબર. ચલો એના પછી નેક્સ્ટ વાત કરીએ. હાલમાં જ મિલેટ ઉત્સવ એનું આયોજન જાન્યુઆરી 2023માં ગુજરાતના કયા શહેરોમાં કરવામાં આવેલું છે? તો જાન્યુઆરી 2023માં મિલેટ મહોત્સવ છે, બરાબર, એનું આયોજન ટોટલ 20 રાજ્યોના 30 જિલ્લામાં કરેલું છે. ઓકે, એમાંથી ગુજરાતના 2 જિલ્લા હતા, અને 2 જિલ્લામાં ડાંગ અને તાપીનો સમાવેશ થાય છે. આપણો આન્સર થશે ઓપ્શન એ અને બી બંને. હાલમાં જ ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી મંત્રાલય એમણે 2 દિવસ માટે મિલેટ મહોત્સવનું આયોજન કરેલું. પ્રશ્ન ડાયરેક્ટલી પરીક્ષામાં આવે, મિલેટ મહોત્સવનું આયોજન ભારતના કયા મંત્રાલય દ્વારા કરવામાં આવેલું? ફૂડ પ્રોસેસિંગ અને ઇન્ડસ્ટ્રી મંત્રાલય, બરાબર. અથવા તો તમને ગુજરાતીમાં પણ આપી શકે ખાદ્ય પ્રસંસ્કરણ અને ઉદ્યોગ મંત્રાલય, એવી રીતે પણ આપી શકે ખાદ્ય અને પ્રસંસ્કરણ મંત્રાલય. ઓકે, એવી રીતે પણ તમને આપી શકે છે.
2 દિવસ માટે મિલેટ મહોત્સવ થયેલો 21 અને 22 જાન્યુઆરીએ. બરાબર. બાકી આંતરરાષ્ટ્રીય બાજરાનું વર્ષ, બરાબર, ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ એ સંયુક્ત રાષ્ટ્રે 2023 ને ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ તરીકે ઉજવવાનું જાહેર કરેલું. ઓકે. અને 20 રાજ્યના 30 જિલ્લામાં મિલેટ મહોત્સવનું આયોજન થયું હતું, જેમાં ગુજરાતના 2 હતા, ડાંગ અને તાપી. બહુ યાદ રાખજો, ખાસ અગત્યનું છે. બાકી એક મિલેટ મહોત્સવ મેગા ફૂડ ઇવેન્ટનું પણ આયોજન થશે, એ નવી દિલ્હીમાં થવાનું છે, એ 3 થી 5 નવેમ્બર દરમિયાન થશે. આટલું અગત્યનું પોઈન્ટ છે, આમાંથી યાદ રાખીશું. બાકી આ ઓફિશિયલ ઇમેજ છે, જોઈ શકો છો. હાલમાં જ નીચેનામાંથી કોને 2022 માટે શ્રેષ્ઠ પોલીસ સ્ટેશનનો પુરસ્કાર આપવામાં આવેલો છે? 2022 માટે બેસ્ટ પોલીસ સ્ટેશનનો એવોર્ડ મેળવ્યો છે હાલમાં જ અસ્કા પોલીસ સ્ટેશન. ઓડિશાના ગંજામ જિલ્લાની અંદર આવેલું છે આ પોલીસ સ્ટેશન. તો ક્વેશ્ચનમાં તમને એમ પણ પૂછે કે અસ્કા પોલીસ સ્ટેશનને બેસ્ટ પોલીસ સ્ટેશનનો એવોર્ડ મળેલો કયા રાજ્યમાં છે એવું પૂછે તો ઓડિશા, કયા જિલ્લામાં છે એવું પૂછે તો ગંજામ જિલ્લો ઓડિશાનો. બરાબર. તો આ છે અસ્કા પોલીસ સ્ટેશન, જેને બેસ્ટ પોલીસ સ્ટેશનનો એવોર્ડ મળ્યો છે. આ એવોર્ડ જાહેર કરે છે ગૃહ મંત્રાલય. ઓકે. અને 57મી ડીજીપીઆઈજી પરિષદ હતી, કોન્ફરન્સ હતી, એમાં એનું ઉદઘાટન ગૃહમંત્રી અમિત શાહે કરેલું. એવોર્ડ પણ એમના દ્વારા જાહેર થયા. ઓકે. અને આ બેસ્ટ પોલીસ સ્ટેશનનો એવોર્ડ મેળવેલો પ્રથમ સ્થાન ઉપર એમાં હતું ઓડિશા, બીજા સ્થાન ઉપર બિહારનું પોલીસ સ્ટેશન હતું મહિલા પોલીસ સ્ટેશન, ત્રીજા ક્રમ પર ઉત્તરાખંડનું ચંપાવત જિલ્લાનું બનબાસા પોલીસ સ્ટેશન હતું. ટોપ 3 યાદ રાખો, એટલું ઘણું થઈ ગયું પરીક્ષા માટે. બરાબર. આનાથી વિશેષ કંઈ આમાંથી યાદ રાખવાનું થતું નથી. આગળ જશું ત્યાંથી. હાલમાં જ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની સૂચિમાં ઉમેરા માટે ચરાઈડિયો મોઈડમ એને નામાંકિત કરવાનો નિર્ણય લેવાયો છે. આ ચરાઈડિયો મોઈડમ છે એ કયા રાજ્યમાં આવેલું છે? ચરાઈડિયો મોઈડમ છે એ આસામ રાજ્યની અંદર આવેલું છે. આન્સર આવશે આસામ. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર નામાંકિત કર્યું. હજી વર્લ્ડ હેરિટેજ સાઇટ બની નથી, યાદ રાખજો. એક હોયસાલા મંદિરો છે એને પણ વર્લ્ડ હેરિટેજ સાઇટ માટે નામાંકિત કર્યું હતું, અને હવે આને પણ નામાંકિત કર્યું છે ચરાઈડિયો મોઈડમ. બરાબર. તો બંનેને નામાંકિત કર્યું છે. હજી યુનેસ્કો દ્વારા જો આને એપ્રુવલ આપવામાં આવે તો આ વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળે. અત્યારે જે નોમિનેશનની લિસ્ટ થતી હોય ને એમાં મૂક્યું છે આપણે. ઓકે. તો ચરાઈડિયો મોઈડમ છે એ આસામ રાજ્યની અંદર આવેલું છે. શું છે આ? તો આસામ રાજ્યની અંદર શિવસાગર જિલ્લાથી 30 કિલોમીટર દૂર છે આ. અને આ શું છે? જે ચરાઈડિયો મોઈડમ છે એ અહમ વંશના શાહી દફન સ્થળો છે. શું છે? શાહી દફન સ્થળો. એટલે કે આમાં એક પ્રકારની કબરો કહી શકીએ. ઓકે. જે રીતે ઇજિપ્તની અંદર જે વ્યક્તિ રાજાઓ છે નિધન પામે, બરાબર, એ પછી એમની સાથે ઘણા ઘરેણા અને એવી કિંમતી વસ્તુઓ છે એ પણ દફન કરવામાં આવતી. સિમિલરલી અહીંયા પણ એ જ રીતનું છે. બરાબર. અહમ વંશના જે શાહી દફન સ્થળો છે તો એમાં રાજા છે એની સાથે સાથે એમના કેટલાક જે કિંમતી સામાન છે, વસ્તુઓ છે, એ પણ એની સાથે સાથે દફન કરવામાં આવે છે. બરાબર. આ તો ચરાઈડિયો મોઈડમ છે એ અહમ વંશના શાહી દફન સ્થળો છે. હવે વાત કરું તો અહમ વંશ છે એનું શાસન આસામ રાજ્યની અંદર કયા સમયગાળા સુધી હતું? તો 1228 થી લઈ અને 1826 સુધી છે. બરાબર. એમણે ત્યાં શાસન કરેલું ઈસવીસન 1228 થી 1824 સુધી. એટલે બ્રિટિશ શાસન આવ્યું, બરાબર, લગભગ 13મી સદીથી લઈ અને બ્રિટિશ શાસન આવ્યું ત્યાં સુધી એમનું શાસન હતું આસામની અંદર. મુઘલોએ પણ ત્યાં ઘણી વખત આક્રમણ કર્યા, પણ એ લોકોને પણ એમણે પરાજય આપી દીધો. ઓકે. તો આ આસામ રાજ્યની વાત છે. ઓકે. અહમ વંશના શાહી દફન સ્થળો છે ચરાઈડિયો મોઈડમ. ક્લિયર? બાકી અહમ વંશના પ્રતાપી રાજાની વાત કરું તો એ લચિત બોરફુકાન છે. હાલમાં જ આસામ રાજ્યમાં લચિત દિવસ પણ મનાવવામાં આવે છે. 24મી નવેમ્બરે એમની યાદમાં લચિત દિવસ મનાવીએ છીએ. તો લચિત બોરફુકાનની 400મી જન્મ જયંતિ હમણાં જ આપણે મનાવી. બરાબર. તો એ પણ યાદ રાખીશું. લચિત બોરફુકાનની 400મી જન્મ જયંતિ હતી. એ આસામ રાજ્યના અહમ વંશના રાજા હતા, પ્રતાપી રાજા હતા. બરાબર. કેમ આપણે ઇતિહાસમાં સમ્રાટ અશોકને ભણીએ છીએ, એકદમ પ્રતાપી રાજા છે, એવું જ એમનું કામ આસામમાં હતું. જેમ ગુજરાતમાં સોલંકી વંશની વાત કરું તો સિદ્ધરાજ જયસિંહ એકદમ પરાક્રમી રાજા. બરાબર. એવા ભીમદેવ, ઘણા બધા પરાક્રમી રાજાઓ છે. ઓકે. તો એવી જ રીતે ત્યાં આસામની અંદર પરાક્રમી રાજા હતા. બરાબર. HIV એડ્સ વિશે જાગૃતિ ફેલાવવા માટે લાર્જેસ્ટ હ્યુમન રેડ રિબન ચેઇન છે એની રચના કોના દ્વારા કયા સ્થળે કરવામાં આવી હતી?
બરાબર. તો એ થઈ હતી ભુવનેશ્વરમાં. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ નેશનલ એઇડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન NSCO નેશનલ એઇડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન એમના નેતૃત્વ હેઠળ છે ઓડિશા સ્ટેટ એઇડ્સ કંટ્રોલ સોસાયટી છે એમણે રમતગમત અને યુવા વિભાગ સાથે મળી અને હોકી ઇન્ડિયાના સંકલનના પૂર્વમાં એમણે આ સૌથી મોટી માનવ લાલ રિબન સાંકળ છે એ બનાવી. બરાબર. હવે શું છે સૌથી મોટી આ લાર્જેસ્ટ હ્યુમન રેડ રિબન ચેઇન છે એ છે શું? તો બધા કેટલા બધા લોકો ભેગા થઈને આ રીતે આખું જે રેડ સાંકળ બનાવે છે. દેખાય છે ઇમેજની અંદર? બરાબર. આ પ્રકારની ઓડિશાના ભુવનેશ્વરની અંદર જે હોકી સ્ટેડિયમ હતું ત્યાં બનાવવામાં આવી હતી. ઓકે. બાકી વિશ્વ એઇડ્સ દિવસ ક્યારે હોય છે? વિશ્વ એઇડ્સ દિવસ છે એઇડ્સ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે હોય છે. બરાબર. તો એ 1 ડિસેમ્બરે હોય છે અને એઇડ્સ છે HIV નામના વાયરસના કારણે થાય છે જેનું પૂરું નામ હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસ છે. એઇડ્સનું પણ પૂરું નામ છે એક્વાયર્ડ ઇમ્યુન ડેફિશિયન્સી સિન્ડ્રોમ. આ વખતની 2022માં જે થીમ હતી એ હતી ઇક્વિલાઇઝ. વિશ્વ એઇડ્સ દિવસની થીમ શું હતી? ઇક્વિલાઇઝ. અને સૌથી પહેલી વખત 1988માં આપણે વિશ્વ એઇડ્સ દિવસ ઉજવેલો. તો એઇડ્સની વાત આવી એટલે થોડુંક આ રિવિઝન પણ તમને કરાવી દીધું. એના પછીનો ક્વેશ્ચન, ઓસ્ટ્રેલિયન ઓપન 2023માં ભારતની મિક્સ ડબલની જોડી એમણે કયા દેશ સામે પરાજય એમનો થયો? ભારતનો પરાજય થયો ઓસ્ટ્રેલિયન ઓપનની મિક્સ ડબલની ટીમનો. બરાબર. અને કયા દેશ સામે પરાજય થયો ભારતની ટીમનો? બ્રાઝિલ સામે. તો બ્રાઝિલની મિક્સ ડબલની ટીમ હતી એમની સાથે ભારતનો પરાજય થઈ ગયો. ભારત આવ્યું બીજા નંબરે, પહેલા ક્રમે બ્રાઝિલ રહ્યું. બરાબર. તો જે ભારતના ખેલાડી હતા જેમણે આમાં ભાગ લીધો એ સાનિયા મિર્ઝા અને રોહન બોપન્ના હતા. આ ટેનિસનું ગ્રાન્ડ સ્લેમ છે. બરાબર. ખૂબ જ મહત્વનું છે. ઓસ્ટ્રેલિયન ઓપન છે આજે 29મી તારીખે બધી જ ઇવેન્ટ છે આની સમાપ્ત થઈ જશે અને આપણે આવતીકાલે અથવા તો 31મી જાન્યુઆરીના વિડીયોમાં તમામ વિજેતાઓ છે. બરાબર. મેઇન તો આમાં જે યાદ રાખવાના હોય એ વુમન સિંગલ અને મેન સિંગલના યાદ રાખવાના હોય, પણ અહીંયા ફાઇનલ સુધી આપણા ભારતના ખેલાડી પહોંચી ગયા છે તો એમને પણ યાદ રાખવાના થાય. સાનિયા મિર્ઝા અને રોહન બોપન્ના. બરાબર. મિક્સ ડબલની ટીમ હતી અને એમનો પરાજય થયો બ્રાઝિલની ટીમ સાથે. બ્રાઝિલની ટીમમાં એમનું નામ છે જેમની સામે પરાજય થયો છે લુઇસા સ્ટેફની અને રાફેલ માર્ટોસ ડેફ. ઓકે. આ બંને સાથે પરાજય થયો એમનો. ઓકે. અને બાકી સાનિયા મિર્ઝાની વાત કરું, 2009માં ઓસ્ટ્રેલિયન ઓપનમાં એમણે મિક્સ ડબલનું ટાઇટલ જીતેલું. બરાબર. અને 2016ની અંદર એમણે વુમન્સ ડબલની અંદર પણ એમણે ટાઇટલ મેળવેલું હતું ઓસ્ટ્રેલિયન ઓપનની અંદર. બરાબર. આ 2 અગત્યના પોઈન્ટ છે આમાંથી યાદ રાખવાના થાય. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ગણતંત્ર દિવસની પરેડમાં જમીનથી હવામાં પ્રહાર કરનાર મિસાઇલ પ્રણાલી છે એનું નેતૃત્વ કરનાર સૌપ્રથમ મહિલા કોણ બની? તો ગણતંત્ર દિવસની પરેડ એમાં જમીનથી હવામાં પ્રહાર કરનાર મિસાઇલ પ્રણાલી એનું નેતૃત્વ કરી લેફ્ટનન્ટ ચેતના શર્માએ. ઓપ્શન બી આપણો આન્સર થશે. લેફ્ટનન્ટ ચેતના શર્મા છે. બરાબર. એમણે આ ગણતંત્ર દિવસની પરેડમાં હવામાંથી જમીનથી હવામાં પ્રહાર કરનારી જે મિસાઇલ પ્રણાલી છે એનું નેતૃત્વ કરેલું. નામ છે એમનું ચેતના શર્મા. લેફ્ટનન્ટ ચેતના શર્મા. બીજી પણ 1-2 મહિલાઓ યાદ રખાઈ દઉં જે આવી જ સેનાઓ સાથે સંકળાયેલી છે. બરાબર. તો એવી બહાદુર મહિલાઓને યાદ રાખીશું. સૌ પ્રથમ વખત છે. બરાબર. સિયાચીન ગ્લેશિયર ઉપર તૈનાત થનાર મહિલા અધિકારી. બરાબર. એમનું નામ છે શિવા ચૌહાણ. એ રાજસ્થાનના છે અને આ જે ચેતના શર્મા છે એ પણ રાજસ્થાનના છે. બરાબર. ક્લિયર. પછી ભૂટાનમાં તૈનાત થનાર સૌપ્રથમ મહિલા અધિકારી. ઓકે. તો એમનું નામ છે કેપ્ટન સુરભી ઝાખમોરા. બીઆરઓ દ્વારા એમને તૈનાત કરવામાં આવી છે. બીઆરઓનો એક પ્રોજેક્ટ છે પ્રોજેક્ટ દંતક નામનો પ્રોજેક્ટ છે જેના અંતર્ગત છે ભૂટાનમાં એમને તૈનાત કર્યા છે. એમનું નામ છે કેપ્ટન સુરભી ઝાખમોલા. પછી એક મેજર જસ્મીન ચટ્ટા છે. બરાબર. એ સૌથી પહેલા એવા મહિલા ભારતીય અધિકારી છે જે સાઉથ સુડાનમાં પીસ કીપિંગ ફોર્સ છે એનું નેતૃત્વ એમણે કરેલું. આ બધી બહાદુર મહિલાઓ છે. બરાબર. 4 આમાંથી તમારો એકાદો ક્વેશ્ચન પરીક્ષામાં 100% ફાઇનલ હશે. ઓકે. અને એક બીજું સૌથી પહેલી વખત આ વખતે ગણતંત્ર દિવસની પરેડમાં એક મહિલાઓની ઊંટની ટુકડીઓ છે. બરાબર. એમણે આ
ગણતંત્ર દિવસની પરેડમાં ભાગ લીધો? સૌથી પહેલી વખત બીએસએફની ઊંટની મહિલાઓની ટુકડી છે, બરાબર. 12 મહિલાઓએ આમાં ભાગ લીધો હતો ગણતંત્ર દિવસની પરેડમાં, બરાબર. તો આ પણ એક અગત્યનો પોઈન્ટ છે, આને પણ તમે યાદ રાખી શકો છો. 12 મહિલાઓની ટુકડી હતી ઊંટની, બરાબર. કઈ સિક્યુરિટી ફોર્સની હતી એવો ક્વેશ્ચન આવી શકે તો એ બીએસએફની હતી, બરાબર. તો ક્વેશ્ચન એવી રીતે પૂછી શકે તમને. ચાલો ક્વિક ન્યૂઝની વાત કરી લઈએ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ વર્ષ 2023 માટે પદ્મ પુરસ્કારો જાહેર થઈ ગયા. આ પદ્મ પુરસ્કારો ભારતનું કયું મંત્રાલય જાહેર કરે છે? તો પદ્મ પુરસ્કારો જાહેર થાય છે એ ગૃહ મંત્રાલય હેઠળ જાહેર થાય છે. આન્સર આવશે ગૃહ મંત્રાલય, બરાબર. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા ભારત પર્વ નામની મેગા ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું? ભારત પર્વ નામની જે મેગા ઇવેન્ટ છે, બરાબર, એનું આયોજન કરવામાં આવેલું હતું પર્યટન મંત્રાલય દ્વારા. આન્સર આવશે પર્યટન મંત્રાલય. એક રાષ્ટ્રીય પર્યટન દિવસ પણ હમણાં ગયેલો. ક્યારે ગયેલો? 25મી જાન્યુઆરીએ. 25મી જાન્યુઆરીએ છે રાષ્ટ્રીય પર્યટન દિવસ પણ ગયેલો. હાલમાં જ ધ ફ્રીડમ ઓફ ધ સિટી ઓફ લંડન બિરુદથી કોને નવાજવામાં આવેલા છે, તો કોને સન્માનિત કરવામાં આવેલા છે? તો આનાથી હાલમાં જ મનીષ તિવારી છે એને સન્માનિત કરવામાં આવેલા છે. હાલમાં કયા શહેરમાં ભારતના સૌપ્રથમ ઊંડા ભૂગર્ભ મેટ્રો સ્ટેશન છે એનું નિર્માણ કરવામાં આવેલું? તો આ પુણેમાં કરવામાં આવેલું. આન્સર આવશે પુણે. હાલમાં જ નીચેનામાંથી કોને ઇન્ડિયન અચીવર્સ એવોર્ડ 2022 સૌથી શ્રેષ્ઠ પ્રતિષ્ઠિત વૈજ્ઞાનિકનો એવોર્ડ આપવામાં આવેલો છે? તો આર વિષ્ણુ પ્રસાદને પુરસ્કાર મળેલો છે. આન્સર આવશે આર વિષ્ણુ પ્રસાદ. એના પછીના ક્વેશ્ચન છે, હાલમાં જ નીચેનામાંથી કયા રાજ્યએ સ્કૂલ ઓફ એમિનન્સ પ્રોજેક્ટ છે શરૂ કર્યો છે? તો પંજાબની સરકારે શરૂ કર્યો છે. મુખ્યમંત્રી ત્યાં ભગવાન માન છે, બરાબર. તો એ પણ યાદ રાખીશું. ઓકે, ત્યાંથી આગળ જઈએ. હાલમાં જ કેબિનેટની નિમણૂક સમિતિએ ડિરેક્ટોરેટ ઓફ જનરલ ઓફ સિવિલ એવિએશનમાં આગામી ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂકને મંજૂરી આપી છે? તો કેન્દ્રીય કેબિનેટ છે એમણે ડિરેક્ટોરેટ ઓફ જનરલ ઓફ સિવિલ એવિએશન તરીકે જે નિમણૂક કરી છે, બરાબર, એને વિક્રમ દેવદત્ત છે એને મંજૂર કર્યા છે, બરાબર, ડિરેક્ટર જનરલ તરીકે. હાલમાં જ યુનેસ્કો આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ, બરાબર, ઇન્ટરનેશનલ એજ્યુકેશન ડે, ઓકે, એમાં અફઘાન છોકરીઓ અને મહિલાઓને સમર્પિત કરવામાં આવેલો છે. તો યુનેસ્કોએ આ નિર્ણય લીધો છે કે જે આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ છે એ અફઘાનની છોકરીઓ અને મહિલાઓને સમર્પિત કરવામાં આવશે, બરાબર. આ દર વર્ષે કયા દિવસે ઉજવાય છે? આ 24 જાન્યુઆરી હોય છે ઇન્ટરનેશનલ એજ્યુકેશન ડે, બરાબર. તો શા માટે આવું, શા માટે? ઇન શોર્ટ, અફઘાનિસ્તાનની મહિલાઓ અને છોકરીઓ માટે આ દિવસ છે સેલિબ્રેટ કરવાનું નક્કી કર્યું છે. શા માટે યાદ છે કોઈને? અફઘાનિસ્તાન છે, ઓકે, એણે મહિલાઓ છે અને છોકરીઓ છે એના શિક્ષણ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. તો આ માટે થઈને યુનેસ્કો છે એણે આ ડિસિઝન લીધું છે કે એ અફઘાનિસ્તાનની છોકરીઓ અને મહિલાઓ છે એને આ ઇન્ટરનેશનલ એજ્યુકેશન ડે છે આપણે એના માટે ઉજવશું, એમને સમર્પિત કર્યો છે. G20ની એન્વાયરમેન્ટ એન્ડ ક્લાઇમેટ સસ્ટેનેબિલિટી એની વર્કિંગ ગ્રુપની બેઠક છે એનું સૌપ્રથમ વખત ભારતમાં કયા શહેરમાં આયોજન કરવામાં આવશે? તો સૌથી પહેલી વખત આનું આયોજન થશે બેંગ્લોરમાં. G20ની એન્વાયરમેન્ટ એન્ડ ક્લાઇમેટ સસ્ટેનેબિલિટીની વર્કિંગ ગ્રુપની જે બેઠક છે એનું આયોજન કર્ણાટકના બેંગ્લોરમાં થશે સૌથી પહેલી વખત. ઇન શોર્ટ, G20ની જેટલી પણ મિટિંગો હશે ને એનું આયોજન ભારતમાં પહેલી વાર જ થશે. હાલમાં જ કોને પંડિત હરિપ્રસાદ ચોરસિયા લાઇફટાઇમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલું છે? તો પંડિત હરિપ્રસાદ ચોરસિયા લાઇફટાઇમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરેલું છે પ્રભા અત્રેને. આન્સર આવશે પ્રભા અત્રે. 25મી જાન્યુઆરી નેશનલ વોટર ડે ની ઉજવણી કરી. 13મો નેશનલ વોટર ડે હતો અને એની થીમ શું હતી? રાષ્ટ્રીય મતદાતા દિવસની થીમ પૂછી છે. તો નથિંગ લાઇક વોટિંગ, આઈ વોટ ફોર શ્યોર, આ એની થીમ હતી. થીમ પણ યાદ રાખીશું. તો આ તો આપણો 29મી જાન્યુઆરીનો વિડીયો. મળીએ 30મી જાન્યુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.